भारत सरकारना गृह मंत्रालय द्वारा पहली मे ना रोज लॉकडाउन में रेड ऑरेंज अने ग्रीन जोन में जे रीते लॉकडाउन नो पालन करवामां आवनार छे ए बाबत में विस्तृत मार्गदर्शिका राज्य सरकारों ने आपवामां आवी हती। गई काले सांजे माननीय मुख्यमंत्री श्री विजयभाई रूपाणी की अध्यक्षता में एक हाई लेवल मीटिंग मळी हती, जेमा राज्यना नायब मुख्यमंत्री श्री नितिनभाई पटेल सहितना उच्च अधिकारीओ अने मंत्रीश्रीओ हाजर हता। विस्तृत चर्चा विचारणाना अंते माननीय मुख्यमंत्री श्री विजयभाई रूपाणी द्वारा एवो निर्णय लेवामां आवेल छे के गुजरातमां केसोनुं प्रमाण वधु होवाना कारणे अने एमांय खास करीने अहमदाबाद, सूरत, वडोदरा, राजकोट अने भावनगर महानगरोमां केसोनुं प्रमाण वधु होवाना कारणे हजु पण लॉकडाउनने वधु कड़क रीते खूब ज सख्ताईथी पालन करवानी जरूरियात छे। गुजरातना लोकोए अत्यार सुधीमां लॉकडाउनमां जे रीते साथ अने सहकार आप्यो छे एने ध्यानमां राखीने हजु पण खूब ज सारी रीते एनी अमलवारी थाय तो चोक्कस सकारात्मक परिणामों एमां मळी शके तेम छे, जेथी राज्य सरकारे आवता बे अठवाडियामां खास करीने एवा जिल्लाओ अने शहेरो के ज्यां केसोनुं प्रमाण वधारे छे त्यां वधु कड़काई साथे लॉकडाउननो अमल करवानो निर्णय लीधो छे, जेना भागरूपे राज्यना रेड झोनमां आवेला पांच शहेरो अहमदाबाद, सूरत, वडोदरा, गांधीनगर अने भावनगर एम कुल पांच महानगरोमां कोई पण प्रकारनी वधारानी छूटछाट नहीं आपवानो निर्णय लीधो छे। साथोसाथ राजकोट के जूनो समावेश हाल ऑरेंज झोनमां छे पण त्यां पण अगाउ थयेला केसोने ध्यानमां लेता अने लोकोनी आरोग्य अने सुखाकारीने ध्यानमां लेता रेड झोननी जेम ज राजकोट महानगर विस्तार में पण कड़क अमलवारी करवानो निर्णय लेवामां आवेल छे अने जे रीते अहमदाबाद, सूरत, वडोदरा, गांधीनगर अने भावनगर में कोईपण जातनी वधारानी छूटछाट आपवामां आवी नथी एज रीते राजकोट शहर में पण कोईपण जातनी वधारानी छूटछाट न आपवानो निर्णय राज्य सरकार द्वारा लेवामां आवेल छे। आ निर्णय में सौए साथ अने सहकार आपवानी जरूर छे, जेथी आवता बे अठवाडिया में रोगोनुं संक्रमण वधु झड़पथी अटकावीने अने आपणे कोविड-19 नी परिस्थितिमांथी सत्वरे बहार आवी शकीए। ए उपरांत रेड झोन में आवेला छ नगरो एटले कि नगरपालिकाओ म्युनिसिपालिटी जेमां बोटाद, भोपल, खंभात, बारेजा, गोधरा अने उमरेठ नगरपालिकाओनो समावेश थाय छे त्यां पण कोईपण जातनी वधारानी छूटछाट न आपवानो निर्णय सरकार द्वारा लेवामां आवेल छे। एटले अहमदाबाद, सूरत, वडोदरा, राजकोट, गांधीनगर अने भावनगर एम कुल छ महानगरपालिका विस्तारमां अने बोटाद, भोपल, खंभात, बारेजा, गोधरा अने उमरेठ एम छ नगरपालिका विस्तारमां लॉकडाउनमां अगाउ जे प्रतिबंधो लादवामां आवेल हता ए प्रतिबंधो तमाम यथावत चालू रहेशे। एटले के जीवन जरूरियातनी वस्तुओ अने सेवाओ जेमां दूध, अनाज, करियाणा, शाकभाजी, फ्रूट अने दवानो समावेश थाय छे, ए सिवाय कोईपण जातनी दुकान खोलवानी मंजूरी, कोईपण जातनी ऑफिस खोलवानी मंजूरी आपवामां आवशे नहीं। जे अगाउ शर्तो ए विस्तारोमां लादवामां आवी हती ए शर्तो पण यथावत राखवामां आवी छे। माननीय मुख्यमंत्रीश्री द्वारा 20 एप्रिलथी ग्राम्य विस्तारोमां उद्योगोने छूटछाट आपवामां आवी हती। अमुक शर्तोने साथे गुजरातनो जनजीवन झड़पथी सामान्य थाय एना माटे एक हिम्मत भर्यो निर्णय लेवामां आवेल हतो। हवे
આજે એમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ એક વધારાનો નિર્ણય લીધો છે કે જૂનાગઢ અને જામનગર મહાનગરપાલિકા વિસ્તાર અને 6 નગરપાલિકા વિસ્તારને બાદ કરતા બાકીના 156 નગરપાલિકા વિસ્તારોમાં પણ ઉદ્યોગની કામગીરી હવે ચાલુ કરી શકાશે. મહાનગરપાલિકાઓમાં જૂનાગઢ અને જામનગર અને નગરપાલિકા વિસ્તારમાં કુલ 162 નગરપાલિકાઓ છે, જેમાં 6 નગરપાલિકાને બાદ કરતા 156 નગરપાલિકાઓમાં ઉદ્યોગની કામગીરી ચાલુ કરી શકાશે. પરંતુ એમાં કર્મચારીઓને આવવાનો અને જવાનો સમય એ સ્ટેગર કરવાનો થશે, લંચનો ટાઈમ પણ સ્ટેગર કરવાનો થશે. કર્મચારી શ્રમિક જ્યારે ફેક્ટરી ઉપર આવે ત્યારે એના ટેમ્પરેચર લેવાના રહેશે. કોઈ ભી શ્રમિકમાં કર્મચારીમાં જો બીમારીના લક્ષણ જણાય, શરદી, ઉધરસ, ખાંસી અથવા તાવના લક્ષણો જણાય, તો એમને તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર ઉપર મોકલી આપવાનું રહેશે અને એમની તકેદારી રાખવાની રહેશે. સાથોસાથ કામમાં પણ સોશિયલ ડિસ્ટન્સિંગનો ચોક્કસપણે પાલન થાય એ પણ એન્શ્યોર કરવાનું રહેશે. 20 એપ્રિલથી ગ્રામ્ય વિસ્તારોમાં ઉદ્યોગ ધંધા શરૂ થવાના કારણે મોટા પ્રમાણમાં શ્રમિકો અત્યારે ફેક્ટરી અને ઉદ્યોગ ધંધા ઉપરથી પોતાની રોજીરોટી મેળવી રહ્યા છે. હવે જૂનાગઢ અને જામનગર મહાનગરપાલિકા તેમજ રાજ્યની 156 નગરપાલિકા વિસ્તારોમાં શહેરી વિસ્તારોમાં આ કામગીરી શરૂ થવાના કારણે ઉદ્યોગ ધંધો ક્રમશઃ તબક્કાવાર શરૂ થવાના કારણે લોકોને રોજીરોટી પણ મળશે અને ઝડપથી જનજીવન પણ સામાન્ય થવાની દિશામાં આગળ વધશે. એક અન્ય મહત્વનો નિર્ણય લેવામાં આવેલ છે કે પાનની દુકાન એ રેડ ઝોન હોય, ઓરેન્જ ઝોન હોય કે ગ્રીન ઝોન હોય, કોઈ પણ ઝોનમાં પાનની, માવાની, મસાલાની દુકાનો ખોલવામાં આવશે નહીં. પાનની દુકાનો હજુ પણ 2 અઠવાડિયા સુધી બંધ જ રાખવાનું રહેશે. પછી એ દુકાન ગ્રીન ઝોનમાં હોય કે ઓરેન્જ ઝોનમાં હોય કે રેડ ઝોનમાં હોય, એ જ રીતે લીકરની દુકાન એટલે કે દારૂની દુકાન એને પણ 2 અઠવાડિયા સુધી બંધ જ રાખવાનો નિર્ણય લેવામાં આવેલ છે. પછી ભલે એ શહેર એ રેડમાં હોય, ઓરેન્જમાં હોય અથવા ગ્રીનમાં હોય. હમણાં એપ્રિલ મહિનામાં હિન્દુઓના પર્વ ચૈત્રી નવરાત્રિ, શ્રી રામનવમી અને હનુમાન જયંતી એ ત્રણેય ખૂબ જ મહત્વના તહેવારો હિન્દુઓના એ ઉજવવામાં આવ્યા. સરકાર તરફથી કોઈ પણ ઉજવણી સાર્વજનિક રીતે જાહેરમાં ન થાય એના માટે કડક નિયંત્રણો લાદવામાં આવેલ હતા અને એનો સંપૂર્ણપણે વહીવટીતંત્ર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા અને સ્વેચ્છાએ નાગરિકો દ્વારા પણ પાલન કરવામાં આવેલ છે. હાલ રમજાનનો પવિત્ર માસ ચાલી રહ્યો છે. મુસ્લિમ ભાઈઓ બહેનો રમજાનના પવિત્ર માસની ઉજવણી, પૂજા, ઇબાદત એ કરે છે. સમગ્ર માસ દરમિયાન સમાજની સુખાકારી માટે પ્રાર્થના કરે છે. ત્યારે સૌ મુસ્લિમ ભાઈઓ અને બહેનોને સરકારની અપીલ છે અને મારી પણ અપીલ છે કે રમજાનનું જે કંઈ પણ પર્વ છે એ ઘરની અંદર રહીને જ ઉજવે. કોઈ પણ રીતે બહાર જાહેરમાં લોકો ભેગા ન થાય એ સૌને અપીલ અને વિનંતી કરવામાં આવે છે અને એનો કડક રીતે ખૂબ જ સખ્તાઈથી પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા પાલન પણ કરાવવામાં આવશે. હાલ જે વિસ્તાર જમાલપુર અને સિટીનો જે જૂનો વિસ્તાર છે એમાં કેસોનું જે પ્રકારે પ્રમાણ વધ્યું છે અને એકોર્ડિંગલી મોતનું પણ પ્રમાણ વધ્યું છે એ ધ્યાને લેતા મુસ્લિમ બિરાદર ભાઈઓ અને બહેનોને અમે ફરીથી વિનંતી કરીએ છીએ કે રમજાનની ઉજવણી જે ખૂબ જ પવિત્ર અને પાક મહિનો છે એ ઘરમાં જ થાય, એ એમના માટે, એમના કુટુંબીજનો માટે, એમના સમાજ માટે અને એકંદરે ગુજરાત રાજ્ય માટે સૌના સુખાકારી માટે ખૂબ જ મહત્વનો છે. એટલે જે રીતે અગાઉ ચૈત્રી નવરાત્રિ હોય અથવા શ્રીરામનવમી હોય અથવા હનુમાન જયંતી હોય એની ઉજવણી હિન્દુ ભાઈઓ બહેનો ઘરમાં રહીને જ કરી છે, એ જ રીતે મુસ્લિમ ભાઈઓ બહેનો પણ રમજાન માસની પવિત્ર ઉજવણી એ ઘરની અંદર જ કરે, પોતાને ત્યાં જ કરે, બહારમાં જાહેરમાં ન નીકળે અને રોગનું સંક્રમણ
ન ફેલાય એના માટે ખૂબ જ તકેદારી રાખવાની જરૂરિયાત છે. બીજું મહત્વનો નિર્ણય છે કે રાત્રે સાંજે 7 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધી બધા લોકોએ ઘરની અંદર જ રહેવાનું રહેશે. કોઈને પણ રાતના 7 વાગ્યાથી સવારના 7 વાગ્યા સુધી બહાર અવર જવર કરવા દેવામાં આવશે નહીં. અને આ સૂચના તમામ ઝોનમાં તમામ વિસ્તારોમાં એક જ રીતે સરખી રીતે સખ્તાઈથી એનું પાલન કરાવવા માટેની સૂચનાઓ વહીવટીતંત્રને અને પોલીસને આપી દેવામાં આવી છે. અને કોઈએ પણ સાંજના 7 વાગ્યાથી સવારના 7 વાગ્યા સુધી ઘરની બહાર ખોટી અવર જવર કરવાની રહેશે નહીં. ઓરેન્જ ઝોનમાં થોડીક વધુ છૂટછાટો આપવામાં આવી છે. જેમ કે વાણંદની દુકાન હોય, હેર કટિંગ સેલૂન હોય, ચાની દુકાન હોય, બ્યુટી પાર્લર હોય, એને પણ હવે ચાલુ કરવા દેવામાં આવશે. અગાઉ દુકાનોને જે સ્ટેન્ડ અલોન દુકાનો છે, છૂટાછવાયા દુકાનો છે, જે દુકાનો મોલમાં નથી, જે દુકાનો માર્કેટિંગ એરિયામાં નથી, જે દુકાનો સાવ ગીચ માર્કેટિંગ વિસ્તારમાં નથી, એને તબક્કાવાર રીતે ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારોમાં અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સિવાય ખોલવાની છૂટ આપવામાં આવી હતી. આજે જે છૂટછાટ આપવામાં આવે છે એમાં વાણંદની દુકાન, હેર કટિંગ સેલૂન, ચાની દુકાન અને બ્યુટી પાર્લર એ પણ ઓરેન્જ અને ગ્રીન ઝોનમાં ચાલુ કરી શકાશે. સાથોસાથ ઓરેન્જ અને ગ્રીન ઝોન બંનેમાં ટેક્સી અને કેબની સેવાઓ પણ એક ડ્રાઈવર અને 2 પેસેન્જર એટલે કે 1+2 સાથે ચાલુ કરી શકાશે. ગ્રીન ઝોનમાં 2-3 બીજા મહત્વના નિર્ણયો છે, જેમાં એસટીની બસ એ જે જિલ્લાઓ ગ્રીન ઝોનમાં આવે છે એમાં ચાલુ કરવામાં આવશે. પરંતુ એસટીની બસ 50% કેપેસિટી સાથે, એટલે કે વધુમાં વધુ 30 મુસાફરો સાથે ચાલુ રાખવાની રહેશે. 30થી વધારે મુસાફરો એસટીની બસમાં બેસાડી શકાશે નહીં. અને કોઈ જગ્યાએ જો 30થી વધુ મુસાફરો હશે તો એના બસના ડ્રાઈવર અને કંડક્ટર સામે સરકાર કડક કાર્યવાહી કરશે, જેથી સોશિયલ ડિસ્ટન્સિંગનું નોર્મ જળવાય અને કોઈનું પણ આરોગ્ય જોખમમાં ન મુકાય. એ જ રીતે ગ્રીન ઝોનમાં પણ ટેક્સી અને કેબ સેવાઓ 1+2 એટલે કે 1 ડ્રાઈવર અને 2 મુસાફરો સાથે, મહત્તમ 2 મુસાફરો સાથે ચાલુ કરી શકાશે. ત્રીજું, કોઈ પણ જાતની કોઈને કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી દોડી જવું ન પડે એના માટે માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા એવો નિર્ણય લેવામાં આવેલ છે કે જે એક્ટિવિટીઝ માટે લોકડાઉન દરમિયાન, એટલે પહેલું લોકડાઉન જે 14 એપ્રિલ સુધી હતું, પછી એને વધારીને 3 મે સુધી કરવામાં આવ્યું અને પછી 17 મી સુધી, 3 મે લોકડાઉનની મુદત જ્યારે 3 વખત વધારવામાં આવી રહી છે ત્યારે કોઈને પણ પરવાનગી મેળવવા માટે, પાસ મેળવવા માટે નવેસરથી કલેક્ટર કચેરી કે મામલતદાર કચેરીએ અપ્લાય કરવાનો રહેશે નહીં. જે ગતિવિધિઓ સરકારશ્રી દ્વારા માન્ય રાખવામાં આવી હોય, દાખલા તરીકે દૂધ, શાકભાજી, કરિયાણા, ફ્રૂટ, દવાઓ, બીજી આવશ્યક સેવાઓ, જે ગતિવિધિઓ ચાલુ રાખવા માટે અગાઉ જિલ્લા કલેક્ટર દ્વારા, કલેક્ટર કચેરી દ્વારા અથવા મામલતદાર કચેરી દ્વારા પાસ આપવામાં આવ્યો હોય, પરવાનો આપવામાં આવ્યો હોય, એના રિન્યુ કરવા માટે કોઈએ ફરીથી અપ્લાય કરવાનું રહેશે નહીં. અને એને એક બ્લેન્કેટ ઓર્ડર કરીને, એક ઓર્ડર કરીને એને રિન્યુ કરી દેવામાં આવશે. ફરીથી હું સ્પષ્ટતા કરું કે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર અને ગાંધીનગર એ 6 શહેરી વિસ્તારમાં અગાઉની જેમ જ 2 અઠવાડિયા સુધી હજુ પણ કડકાઈથી લોકડાઉનનું પાલન કરાવવામાં આવશે. આવશ્યક જીવન જરૂરિયાતની સેવાઓ અને આવશ્યક જીવન જરૂરિયાતના વસ્તુઓ કે જેમાં દૂધ, દવા, કરિયાણા,
શાકભાજી અને ફ્રૂટનો સમાવેશ થાય છે. એ સિવાય બીજી કોઈ પણ દુકાનો ચાલુ કરવા દેવામાં આવશે નહીં. છ નગરપાલિકાઓ જેમાં બોટાદ, બોપલ, ખંભાત, બારેજા, ગોધરા અને ઉમરેઠ નગરપાલિકાનો સમાવેશ થાય છે, એમાં પણ રેડ ઝોનની જેમ જ જીવન જરૂરિયાતની વસ્તુઓ સિવાય કોઈ પણ દુકાનો ખોલેવા દેવામાં આવશે નહીં. સાંજના 7 વાગ્યાથી સવારના 7 વાગ્યા સુધી કોઈને પણ ઘરની બહાર ફરવાની મંજૂરી આપવામાં આવશે નહીં અને એનું સખ્તાઈથી પાલન પોલીસ દ્વારા કરાવવામાં આવશે. જૂનાગઢ અને જામનગર મહાનગરપાલિકા વિસ્તાર સહિત અન્ય શહેરી વિસ્તારોમાં જે 6 મહાનગરપાલિકાઓ અને 6 નગરપાલિકાઓ છે એ સિવાય ઉદ્યોગોને તબક્કાવાર રીતે સોશિયલ ડિસ્ટન્સિંગ અને શરતોને આધીન શરૂ કરવા દેવાની છૂટ આપવામાં આવશે. પાનની દુકાન અને લીકરની એટલે કે દારૂની દુકાન હજુ પણ 2 અઠવાડિયા સુધી બંધ જ રાખવામાં આવશે. ગ્રીન અને ઓરેન્જ ઝોનમાં વાણંદની દુકાન, હેર કટિંગ સેલૂન, ચાની દુકાન અને બ્યુટી પાર્લર એ ચાલુ કરવાની મંજૂરી આપવામાં આવી રહી છે. ઓરેન્જ અને ગ્રીન ઝોનમાં ટેક્સી અને કેબ સેવાઓ પણ 1 ડ્રાઈવર અને 2 મુસાફરો સાથે ચાલુ કરી શકાશે. ફક્ત ગ્રીન ઝોનમાં એસટીની સેવાઓ ચાલુ કરવામાં આવશે અને એમાં 1 બસમાં 30થી વધારે મુસાફરો બેસાડી શકાશે નહીં. અને જે રીતે હિન્દુ ભાઈઓ બહેનો દ્વારા એપ્રિલ મહિનામાં ચૈત્રી નવરાત્રિ, શ્રીરામ નવમી અને હનુમાન જયંતિનું પર્વ ઘરે રહીને ઉજવવામાં આવ્યું છે અને લોકોએ સ્વેચ્છાએ વહીવટીતંત્રને, પોલીસ તંત્રને સાથ સહકાર આપ્યો છે, એ જ રીતે મુસ્લિમ ભાઈઓ અને બહેનોને ખૂબ જ આગ્રહભર્યો અનુરોધ છે કે એ લોકો પણ રમજાનના પાક મહિનામાં પવિત્ર માસ દરમિયાન ઘરની અંદર જ રહીને પોતાની ઇબાદત કરે, બંદગી કરે અને ઝડપથી આપણે સૌ COVID-19 સામે જીત મેળવીને બહાર નીકળીએ એવી પ્રાર્થના પણ કરે. જે કન્ટેનમેન્ટ ઝોન છે એ હાલ કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા રાજ્ય સરકારના પરામર્શમાં નક્કી કરવામાં આવી રહેલ છે અને ટૂંક સમયમાં દરેક શહેર અને જિલ્લાના કન્ટેનમેન્ટ ઝોનની વિગતો સાથે અમે મીડિયાને ફરીથી બ્રીફ કરશું. ધન્યવાદ.